છે ભરત બુઆ, આપણે તો એનેથી જીવી છે. અમારે ધના બાપાએ જે આમંત્રણ કર્યું અને એમનો પાણી વાળો તો થોડોક વરસાદનો હતો એવો માહોલ હતો. અને અમારે કાંતિ કાકા કુંઢિયા એના સબક છે. મને એમનો ફોન આવ્યો, મને કે ભાઈ પોઝિશન જવાય એવી નથી પણ જવું પડશે. કારણ કે અમારે ભરતભાઈના મુખમાંથી શબ્દ એવો નીકળ્યો, મારો બાપ તો કે વિયો ગયો પણ ખાલી મારી નાઈટ આવી અને ખાલી બેસે તો મને આમ જો ઘડીક વાર મને સારું લાગશે. એટલે મિત્રો ખરેખર પણ આ તો મારી નાઈટનો ભાવ છે. ઘડીક વાર આમ જો આનંદ ભાવ કરી લ્યો. અને કાયમ જેની આંખ ઉઘડે ને, ખાલી એની આંખ ઉઘડે ને ત્યાં એક વિડીયો તો મારો ચડાવે આખો દિવસ ફેસબુક ઇન્સ્ટાગ્રામમાં. એક અમારે ભરતભાઈ અમારે હળવદિયા મારો ભાણો, ત્યાર પછી અમારે જીતેશભાઈ ભોજવિયા અને અમારે નવીનભાઈ આદરોજી, કાયમ એની ફેસબુક આઈડીમાં કાયમ 3-4 વિડીયો આમ હું કઈ જોતો સમજ્યા. કારણ કે અમારે તો રાતનું જાગવાનું 2 વાગે 2:30 વાગે 1:30 વાગે 3 વાગે એટલે 2 કલાક નિંદરમાંથી જાગી પેલું કામ આ કરતા લાગે. એટલે અમારે ભરતભાઈ હળવદિયા, જીતેશભાઈ ભોજવિયા, નવીનભાઈ આદરોજીયા, મારા વતી એક ફેરે તાલીના ગરગાથી એમનો હતો એક ફેરે. કારણ કે અમારું કાંઈ ન આવે ભાઈ, અમને ઓળખાવા વાળા તમે જ છો હતા. અમે કદાચ ગમે એવું ગાતા હોય, ગમે એવું બોલતા હોય, પણ જ્યાં લગી જગત ન જોવે ત્યાં લગી તો એની કઈ કિંમત ન થાય. એટલે અમારે ભરત ભુવાને અમારે 2-3 જણાને ખાલી 2 મિનિટ આનંદ કરવા દો એવી કલમ છે મિત્રો. એટલે એ વાદી રે માતા માંડો પાલમ દીદી ખોડિયું વહી ગયું છે, બાકી એનો જીવડો એનો આત્મા એની સતર સાયા કાયમ તારા માથે છે મારા બાપ. ઉપાધી કોઈ તું કરમાં હજી ગુમા દેખો હજી
આ સમય કદાચ આ શોકની માલિક એ આહુડું પડે મારા બાપ મુરજી નહીં દીવી એટલે બેટા કદાચ મરી જાય બાપ ગયો ગયો જગત વિવી મારા ગરીબ ના ભાગ લેથી તું જાતી કારણ કે જેમ મારા બાપ પાલવની દેવી સામો ભાવ છે ને એવો ને એવો ભાવ મારા બાપ રણમણની દેવી મારા બાપ જાયા પોતીની દેવી તારા સામો છે અને બેટા એ કોઈક હાથ તો પાડજી અને જો પાલવની દેવી અને જો હગાતર બની જો આવીને ઊભી ન રહો મને મુરજીના કરી દીધી પણ કુકરિયાની જો તારા કાંડેથી ખાવો જાવ ને મારું ધર્મ એક જ છો વળી મારો બાપ દેવો ને મારો બાપ પાલવો અને આ પहुડા કદાચ રોતા હોય તારે થી કેમ જોજો જાય મારા બાપ નાળની અરે ઓ સિયારા રાખતી ને ઓ સિયારા જીતો આવડા જે જીલી તો મરો ને બાપાનો બાપ મરો ને બાપાનો એ બાપ મારા બાપ પાલવલી અરે મારી વસ્તી મારી ભાઈ માતે આટલી ગરીબે દેખાડજો અને કદાચ જો તમારી આટલી ગરીબે નો જો હિસાબ જો ચોપડે નો લખાવને પાલી મના મગરી રાજાએ મના મગરી રાજા ઓ કાલિયા મરી બગીચો ફૂલડા અડિયા તારા દીધે આપજો રમકડા
બાપનું હરખું મોઢું નથી જોયું. જીના જીના બસડા મેલી બાપ વિયો ગયો હતો અને કદાચ આ પહોળા ઉછરીને મોટા થયા ને એના અમુક માણાને જોઈને દુઃખ યાદ આવી જાય. જામનગરની બજારની માલિકા એથી આહુડા પાડતા તો તઈએ ઓરતો મારા બાપ તુજ બલની દીવીનો મારા બાપ લાખની દીવીનો મણા બેઠા મેં લાખની દીવી મેં દુશ્મનની દીવી કર્યા છે. આપણે કોઈ લાગ્યો લાગ માંડે આવસી માથે કોઈ હેરું માંડે અને એવા સમયની માલિકા મને બાપ લગ્નાની દીવીને મને પાર કરીને હાથ કહે આમળે શોકના રમનારા મારા બાપ જે હવદરિયા મારા દાદા બદલતાની દીવી મારા દાદા ધનવાલા ધવાની દીવી મારા બા કહતા વસરામની શેર માટીની ખોઈ નથી હો અને વસ્તી હાકું થઈ એક કર્યો તો મારા તરસી બાપાઈ તઈ મારા બાપ ઘોડવાની દીવી બોલી મારા તરસી રે યા ઈ જો તારો ભેગ ન ઉતરાવું અને એક દીકરો નહીં બેટા કદાચ જો તારા ઘરે જો 8 દીકરા ન દઉં ને એ બધી મને રૂપાલી દીવી મને ઘોડવાની દીવી મને ખોઈ લાગી જાય મળે પતિએનું જગતની માલિકા કોઈ નથી તારા સિવાય એ યજ્ઞી નાગરાવાળી જગ્યા માથે મારા બાપ ખોડવાની દીવી હમો રોતો તો મળી જગતમાં મારું કોઈની મારા બાપની દીવી તઈ આવી લાઈ બેટા જેથી જમવા ઉતરી હતી ને સરી ઢાકણીનો એક સૂર કરી એ જગ્યા માથે જેથી જમવા ઉતરી તેથી બોલી હતી મારા હાથીના પહોળા સાંભળો એક દિયા નાગડા વાળી જૂની જગ્યા માથે મારા પહોળાની જો મનની ન કરી દો અને મને રતિયા જો જાયનું બાવડું જો રેઢું પેલું ને તેથી મને કરસી કાળાની દેવીને મને વસ્તા વસરાની દેવીને મને રૂપાની દેવીને મને ખોડવાની દેવીને મને ખોજ લાગી જાય હો સાંભળે
હવે કુરમાં રાખજે લાજ નવ ગણકે એ એકના અનેક ઝૂંપડા તે રસાઈ અને બેટા કોઈના ખોરે કોઈ હોય વાંજિયા મેણું હોય અને જો હુકાઈ ગયેલા ખોડસા જો લીલા ન કરું ને એ બધી મને ખોડવાની જીવન મને ખોજ લાગી જાય દેવી મારી ન્યાવડી મારી નો આ વસ્તી તો માને છે માળિયામાં બેઠી છે ને નિયાણા લોકો જેને સલામ કરે જેને આમ હૃદયથી માને અને એ કદાચ મને મુરી ડોશીની મને બેરડી ટપો રમારે બેટા અને જો જાગતા મહાણિયા જો હુના ન કરું ને આમળે મારી હળવદની સુખિયા સુખિયા માટે એ દુખડા પડે જ માટે દુઃખ જેને જોયું હોય કીધું છે ને સુખીઓ માણા હોય જેને દુઃખની નો ખબર હોય અને દુખિયાએ કોઈ દી સુખનો સપનો જોયું અરે એ મારા બાપ દેવા ઓથીજીની દેવી મારા બાપ રાણીની દેવી મારા બાપ પોપડિયા કોઈ નતું જૂનો માનો મેલી જૂની જગ્યા મેલી જીરા જીરા બસલા લઈ અને ઢાગડાની સીમની મેલી ભાઈ ઊંડ નદીના કાંઠે એક દી બે દી ત્રણ દી પાંચ દી ઉઠી ગયા પણ અન્નનો દાણો નતો જઈ તો શિવની માલિકાથી તાંદડિયાના પાંદડા વીણી કોઈ શિવના પાંદડા વીણી એને પાણીની માલિકા બાફી તાંદડિયાની ભાજી એમ નમો પહોળાવને ખવડાવી એને મોટા થઈ રહ્યા અને મારા દાસીના એ પોપડિયાની દેવી સૌ નાળીની દેવી સૌ સેવલા ઓછી તેની દેવી બેઠે અને એવા કોઈ પર દુગરા પહોળા ઝૂંપડામાં રોતા હોય અને બેટા એના ઝૂંપડે જઈ અને જો એના આહુડા બેટા જો લૂસી હમણે હાજા કાઢે જગતમાં હવ દે હો પણ કોક દુબરું ભાંગલ ગાડું હોય ને તારા બાપ ઓછી નહીં દીધી હમણે
મારી વસ્તીનો તો હાથ સાંભળો પણ કોઈ મારી વસ્તી મારી નાયત ભૂમિઓ પાડે મારા દીકરા અને મારી નાયત તો મારી વસ્તીનો તો ભૂમિઓ ખાલી પડવા દો